जय स्वामीनारायण विद्यार्थी मित्रों, हूँ सुचरिता गोहिल, स्वामीनारायण विद्यासागर ऑनलाइन लेक्चर में आप सबनु हार्दिक स्वागत करू छु। धोरण 11 कॉमर्स विषय छे आजनो आपणो स्टेटस आपला शास्त्र चैप्टर नंबर 2 माहिती नु निरूपण। आणि आगळना व्हिडिओ नी अंदर आपणे माहिती विषयनी जे हती ई आपणे मेळवी ती, संख्यात्मक माहिती केनी केवाय, गुणात्मक माहिती कोने केवाय, असतत चल कोने केवाय, सतत चल कोने केवाय, आ बधी जे मार्गदर्शिका छे ई आपणे आगळना व्हिडिओ नी अंदर मेळवी ती। हवे पछी आपणे दाखलानी शरूआत करवा जई रह्या छीए। विद्यार्थी मित्रो, स्वाध्याय 2.1 एनो पहेलो दाखलो जे छे ई आपणे अहींया जोईए। कीधुं छे कि 50 कुटुंबोमां बाळकोनी संख्या दर्शावतुं आवृत्ति वितरण मेळवुं। रकम आपेली छे, तमे आ जरे विडियो जुओ छो। विद्यार्थी मित्रो, खास तमारी पासे पाठ्यपुस्तक छे ए राखजो, जेथी करी अने रकम अने अहींया दाखलानी गणतरी आपणे बंने रीते करी शकीए। तो आने माटे आपणे अहींया जोईए कि जो पाठ्यपुस्तक तमारुं साथे हशे एटले तमने वधारे समजण आवशे अने तमे सारी रीते समजी शकशो। 50 कुटुंबोमां बाळकोनी संख्या दर्शावतुं आवृत्ति वितरण मेळवो। सौथी पहेला आ रीतनुं आપ્યું હોય અને આ રીતે રકમ તમને અહીંયા આપવામાં આવેલી છે, તો આ સતત છે કે અસતત ઈ સૌથી પહેલા તમારે જોવું પડશે। શું જોવું પડશે? સતત છે કે અસતત। તો હવે વિદ્યાર્થી મિત્રો, અસતત કોને કહેવાય એની વિશે ચર્ચા કરીએ કે જે બે ચલ સીમાઓ વચ્ચેની નિશ્ચિત ગણી શકાય તેટલી કિંમતો જ ધારણ કરી શકે તેમ હોય તેને અસતત ચલ કહેવામાં આવે છે। એટલે કે બે સીમાઓ વચ્ચેની જે ચલ હોય એને અસતત ચલ કહેવામાં આવે છે। જે સતત ચલ જ્યારે કોને કહેવાય કે જે ચલ છે જે સીમાઓ વચ્ચે માપી શકે તેની જે કિંમત હોય છે તેને સતત ચલ કહેવામાં આવે છે। આ દાખલાની આપણે અહીંયા વાત કરવા જઈએ છીએ, તો જો રકમ આપી છે 1, 2, 3। હવે સૌથી પહેલા શું કાર્ય કરવાનું? જ્યારે આવી રકમ આપી હોય ત્યારે જોઈ લેવું કે સૌથી લઘુત્તમ કિંમત, બરાબર કેવી કિંમત? લઘુત્તમ કિંમત અને મહત્તમ કિંમત કઈ છે? રકમ ની અંદર પહેલું સ્ટેપ જે છે લઘુત્તમ કિંમત, અને બીજી મહત્તમ કિંમત। લઘુત્તમ કિંમત અને મહત્તમ કિંમત વિશે આપણે પહેલા જોવાનું। દાખલાની રકમ જોતા ખ્યાલ આવે, લઘુત્તમ એટલે કે નાની રકમ, કેવી રકમ? નાની રકમ। આમાં જો સૌથી નાની કોણ આપેલું છે તો જોઈ શકાય છે કે 0, 0 થી કોઈ પણ વસ્તુ નાની હોતી નથી। હવે મહત્તમ કિંમત જે છે એ કોને કહેવાય? તો મહત્તમ કિંમત એટલે મોટી કિંમત। તો આની અંદર જુઓ 0, 1, 2 અને 3 આ ત્રણ જ વસ્તુ જોવા મળે છે, 4, 5, 6 કોઈ બીજા આપણા જોવા મળતા નથી। ને મહત્તમ કિંમત કઈ થઈ? 3। આ 3 આપણી કેવી કિંમત છે? મહત્તમ કિંમત છે। બાળકોની સંખ્યા જે છે, બરાબર, તો બાળકોની સંખ્યા છે એ x જોવાશે, એ x છે આપણે જોવાનું છે। દર્શાવતું 50 કુટુંબ છે તો કુટુંબની સંખ્યા દર્શાવતું, કુટુંબની એને શું કહેવાશે? આવૃત્તિ f। શું કહેવાશે? આવૃત્તિ f। અને આપણે આવૃત્તિ ચિહ્ન કરવાના છે, એટલે તમને બધાને ખ્યાલ છે કે સરસ મજાની પદ્ધતિ વાળો દાખલો છે। વિદ્યાર્થી મિત્રો, આપણે શાળામાં તમારા શિક્ષક મિત્રોએ ક્યારેક તમને કોઈ ગેમ રમાડી હશે ત્યારે તમે જોયું હશે ને, તો એ બી અને સી ત્રણ પાર્ટ પાડવામાં આવે અને પછી પ્રશ્નોત્તરી કરવામાં આવે ત્યારે શિક્ષક તમે કેમ ગેમ રમાડતા? એ બી અને સી ત્રણ પાર્ટ પાડ્યા છે, પ્રશ્ન પૂછે છે, બરાબર? અહીંયા ધ્યાન આપજો, પ્રશ્ન પૂછતા હોય ત્યારે એ ટીમ નો વારો હોય, એને સાચો જવાબ આપ્યો છે ત્યારે શું કરતા? એક પોઈન્ટ કરતા હતા, યાદ છે? પછી બી એ સાચો જવાબ આપ્યો તો બી ને પણ પોઈન્ટ મળતો હતો, સી એ જવાબ આપ્યો તો સી ને પણ પોઈન્ટ મળતો હતો। એવી જ રીતે અહીંયા પાછો એ નો વારો હોય તો એ નો વારો, એવી રીતે પોઈન્ટ મૂકવામાં આવતા હતા। અને પછી જ્યારે 4 પોઈન્ટ પૂરા થાય ત્યારે 5માં શું કરતા હતા? રોમન ભાષાની અંદર આ રીતે આડો લીટો કરતા, એટલે શું કહેવામાં આવતું? 5 થયા, એટલા થયા આ આવૃત્તિ ચિહ્ન છે। યાદ આવી ગયું? શાચ આવી ગયું ને, વેરી ગુડ। તો આ જ રીતે 1
वितरण बराबर असतत आवृत्ति वितरण नु कोष्टक बनावानु छे। मैं अहीं कोष्टक तैयार करीने राख्यु छे, पछीथी आपणे दाखलानी गणतरी करीशुं। बाळकोनी संख्या x आवृत्ति चिन्ह आ दाखलामां त्रण कोलम पड़शे, नंबर 1 नंबर 2 एंड नंबर 3। कुटुंबनी संख्या f ई आपणी आवृत्ति छे, आ आवृत्ति चिन्ह छे, अहींया जे जवाब मळशे। हवे तमे बीजी पण सरस મજાની વાત કરી કે આ દાખલાની અંદર તમને કુલ સંખ્યા છે ને એ આપી દીધી છે, જો 50 છે તો અહીંયા કુલની અંદર તમારી આવૃત્તિ છે ને પહેલેથી ફિક્સ છે 50 આવી જોઈએ। એટલે આવી જોઈએ 50, આનો સરવાળો કરો તો અહીંયા 50 મળી જવું છે, તો જ તમારો દાખલો સાચો હશે, બાકી તમારો દાખલો ખોટો હોઈ શકે છે। ધ્યાનથી જેટલું સેમ છે એટલું છે, પરંતુ જો એક પણ નંબર કાઉન્ટ કરવામાં મિસ્ટેક થશે તો આપણે ભૂલ પડશે અને એના કારણે આખો દાખલો ખોટો પડવાની શક્યતા રહી શકે છે। તો આપણે અહીંયા જોઈએ કે સૌથી પહેલા કેવી રીતે ગણવાની સ્ટાર્ટ કરશું, અહીંયાથી જોઈએ 1 આ રીતે અહીંયા ચેક ટુ જોવાનું આવૃત્તિ લખી નાખવાની 0 1 2 અને 3, જેથી કરીને તમારે ગણતરી કરવામાં સરળતા રહેશે અને તમને ભૂલ પણ પડશે નહીં અને દાખલો વ્યવસ્થિત ગણતરી કરી શકાશે। સૌથી પહેલા 1 આપ્યું છે, 1 માં 1 કરો, પછી 0 તો 0 માં, 2 તો 2 ના કોષ્ટકમાં, 3 તો 3 ના કોષ્ટકમાં, ત્યારબાદ પાછું 0 આપ્યું છે તો ફરીથી 0 ના કોષ્ટકમાં કરો બરાબર, પછી પાછો ફરીથી શું આપ્યું છે 1 આપવામાં આવ્યું છે તો ફરી 1 2 પાછો 1 પછી ફરીથી 0 1, ત્યારબાદ ફરીથી આપણને 2 આપેલું છે, ત્યાર પછી ફરીથી 2। આ રીતે તમારે ચેકતા જશો જેથી કરીને ભૂલ પડે નહીં। 3 ના ખાનામાં 3, 2 ના ખાનામાં જુઓ 1 2 3 અને 4, તો કેટલા રીતા થઈ ગયા છે 4 રીતા થઈ ગયા છે, તો એની ઉપર ફરીથી જો આપણે 2 આવે તો હવે શું કરીશું, આડો લીટો કરવાનો રહેશે। કેવો લીટો? આડો લીટો કરશું। હવે ફરીથી 1 નો કોષ્ટક જુઓ, તો અહીંયા પણ 1 0, ફરીથી 1 0 2 બરાબર, એટલે આ લીટી પણ આપણી અહીંયા પૂર્ણ કરી આપણે। એવી જ રીતે આગળની આપણે જોવા જઈએ કે આગળના દાખલાની અંદર પણ વાત કરી, હવે પછી શું આપ્યું છે તો કે 1 1 ના કોષ્ટકમાં 3, પછી પાછો ફરીથી 1 આપેલો છે, 2 આપેલા છે અને 2 આપેલા છે, એટલે આ બીજી જે રો હતી એ પણ આપણે કમ્પ્લીટ પૂર્ણ કરી દીધી। હવે ફરીથી જોવા જઈએ કે શું આપેલું છે, 1 અહીંયા જુઓ 1 આપેલો છે તો 1 ની અંદર પાછું શું કરવાનું, માર્કિંગ, 3 આપેલા છે 3 માં માર્કિંગ, ફરીથી 2 આપેલા છે, ફરી ત્યારબાદ કેટલા આપેલ છે 1, 5 શું કરી નાખવાનું, આડો લીટો કરશું। કેવો લીટો? આડો લીટો, એટલે જેથી કરીને 5 આપણે અહીંયા દર્શાવી શકીએ। ત્યારબાદ જોઈએ 1 આપેલું છે, 2 આપેલા છે અને પછી ફરીથી આપણે જોઈએ કે 2 અને 3 આપવામાં આવે છે એ આપણે દર્શાવીશું, એટલે આ રો પણ આપણી અહીંયા પૂરી થશે। હવે જોઈએ ફરીથી 1 આપવામાં આવેલો છે, 1 એ પાછો લીટો થશે, 2 પછી ફરીથી કેટલી વખત 2 આપે છે, 1 2 વખત 2 આપેલા છે બરાબર, એટલે આપણે 2 વખત 2 કરી નાખવાના છે અને 3 એવી રીતે, પછી ત્યારબાદ 3 કરવાનું છે, 3 માં કેટલા આવશે, આડો લીટો આવી ગયો છે, એટલે આ રો પણ આપણી કેવી થઈ ગઈ, કમ્પ્લીટ પૂર્ણ થઈ ગઈ। ત્યારબાદ ફરીથી 2 આપેલા છે, 1 આપવામાં આવેલો છે, અહીંયા પણ પાછું 2, ફરીથી 2 અને 3, ઓકે આ રીતે પૂરું કરી નાખ્યું, ફરીથી 3 આપેલા છે એનું આપણે માર્ક કર્યું અહીંયા વચ્ચે હતું। હવે 1 જોઈએ, તો 1 ની અંદર આ રીતે દાખલાની આપણે ગણતરી કરતા જવાનું છે, 0 આપવામાં આવેલું અત્યારે 0 1 છે અત્યારે તો 1 લઈ લેવાનું બરાબર, આ રીતે આપણે આગળ, પછી કેટલા આપેલા છે, ફરી 1 પાછું 2 આપેલા છે, ફરીથી 2 આપવામાં 1 આપેલો છે અને 2 આપવામાં આવેલા છે, આ રીતે તમારે માર્કિંગ કરતા જવાનું છે। 20 25 આ રીતે માર્કિંગ કરો, પછી કેટલા આપવામાં આવે છે, આ રો પણ અહીંયા આપણી ફિનિશ થઈ ગઈ।
માં મે પહેલે થી ધ્યાન રાખી દીધું હવે એક આપવામાં આવેલું છે તો એની અંદર એક લીટી કરી નાખો ફરીથી એક જો છે તો લાસ્ટ છે એટલે એક આપણે અહીંયા લખી દીધું એક આવી જશે હવે બે વખત આપેલા છે અહીંયા એક કરી નાખો એટલે આપણો દાખલો અહીંયા તમારો આ રકમ જે છે એ બધી આપણે પૂરી કરી નાખી હવે શું કરવાનું છે તો અહીંયા ધ્યાન આ છે ગો ગણ્યા છે આપણે લીટા લીધા છે શું લીધું x y અને ત્રણ કોલમ પડી ગઈ ત્યાર પછી આવૃત્તિ છે